સુપ્રભાતમ વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ વિડીયોની અંદર લેસન નંબર 8 સમયઃ જોયું હતું. આ ચિત્ર શેનું છે બાળકો? તો ઘડિયાળનું, પણ જેને સંસ્કૃતમાં શું કહેવામાં આવે છે? ઘટી. એટલે આપણે એમ બોલી શકીએ કે એસા ઘટી, એટલે કે આ ઘડિયાળ. તમે એમ પણ બોલી શકો કે એસા ઘટી અસ્તિ, એટલે કે આ ઘડિયાળ છે. બરાબર. ચાલો એમાં થોડુંક આપણે રિવિઝન કરી લઈએ. આપણે લાસ્ટ વિડીયોમાં જોયું હતું કે એસા ઘટી અસ્તિ એટલે કે આ ઘડિયાળ છે. શર્ધ, એ શર્ધ કોના માટે વપરાય છે? તો કે અડધા સાથે, સાડા અથવા 4:30 વાગ્યા, 5:30 વાગ્યા એવું આપણે બોલી શકીએ. સપાટ એટલે કે પા કે 15 મિનિટ સાથે સવા, એટલે કે 4:15 વાગ્યા, 5:15 વાગ્યા એવું આપણે બોલીએ. તો જ્યારે સવા શબ્દનો ઉપયોગ કરીએ ને ત્યારે સપાટ શબ્દનો ઉપયોગ કરવાનો. જ્યારે સાડા શબ્દનો ઉપયોગ કરીએ ને ત્યારે શર્ધ શબ્દનો સંસ્કૃતમાં ઉપયોગ કરવાનો. અને તો પાડોન શબ્દ ક્યારે યુઝ કરવાનો? તો કે 5 કલાક ઓછો હોય, 15 મિનિટ ઓછી હોય ને 12 વાગ્યામાં 15 મિનિટ ઓછી હોય. બરાબર. ત્યાર પછી આપણે એમ બોલીએ કે જો 12 વાગ્યામાં 15 મિનિટ ઓછી હોય તો આપણે શું બોલીએ? તો કે 11:45. બરાબર. 11:45 એવી રીતે આપણે બોલીએ. બરાબર. તો એ પણ એટલે કે 12 વાગ્યામાં 15 મિનિટ ઓછી. અને બીજી ભાષામાં આપણે શું બોલીએ? તો કે 11:15 વાગ્યા આપણે એવો શબ્દનો યુઝ કરીએ. તો કે 11:15 વાગ્યા એવું બોલે ને ત્યારે પોણા શબ્દ જ્યારે વપરાય ને ત્યારે પાડુન શબ્દ યુઝ કરવાનો. દીર્ઘ સૂચિ એટલે મોટો કાંટો, લઘુ સૂચિ એટલે નાનો કાંટો, અને અધુના કહ સમય હોય એટલે કે અત્યારે કેટલા વાગ્યા અથવા તો અત્યારે કેટલો સમય થયો છે. બરાબર ને બાળકો? આ આપણે રિવિઝન કરેલું હતું. હવે એક વખત ફરીથી આપણે રિવિઝન કરીને એક્સરસાઇઝ તરફ આગળ વધીએ. જો કહ સમય એટલે કેટલા વાગ્યા? હવે અહીંયા 5:30, 6:30, 9:30 અને 2:30 વાગેલા છે. બરાબર. તો જ્યારે પણ આપણે 5:30 એટલે કે 5 એટલે પચ, પણ સાડા શબ્દનો ઉપયોગ કર્યો એટલે આપણે શર્ધ બોલો. એટલે શર્ધ પચવાદનમ. બરાબર. 6:30 સડ એટલે કે શર્ધ સડવાદનમ. અને 9:30 એટલે શર્ધ નવવાદનમ. અને 2:30 વાગ્યા હોય તો બેને આપણે સંસ્કૃતમાં શું કહીએ? દ્વિ, એટલે કે શર્ધ દ્વિવાદનમ. બરાબર. એટલે કે શર્ધ પચવાદનમ, શર્ધ સદવાદનમ, શર્ધ નવવાદનમ અને શર્ધ દ્વિવાદનમ. ચાલ, ત્યાર પછી આવે છે તો કે 3:15, 4:15, 10:15 અને 8:15. બરાબર. એટલે કે સપાદ ત્રિવાદનમ, સપાદ ચતુર્વાદનમ, સપાદ 10 વાદનમ અને સપાદ અસ્તવાદનમ. અહીંયા ચતુર્વાદનમ જ્યારે આપણે લખીએ છીએ ત્યારે વાની ઉપર રેફ કરવાનો છે. એટલે તમે સ્પેલિંગમાં બરાબર ધ્યાન આપજો બાળકો. હવે સવા શબ્દનો જ્યારે ઉપયોગ થાય છે ગુજરાતીમાં ત્યારે આપણે સંસ્કૃતમાં એમાં સપાટ શબ્દનો ઉપયોગ થાય છે, જે આપણે એક વખત જોઈ ગયેલા હતા કે સપાટ ત્રિવાદનમ, સપાટ ચતુર્વાદનમ, સપાટ 10 વાદનમ અને સપાટ અસ્તવાદનમ. ચાલો એ પહોંચ્યું. ત્યાર પછી આપણે આવે છે પાડોન. અહીંયા છે 9:45 વાગ્યા આપણે એમ બોલીએ. જ્યારે પોણા શબ્દનો ઉપયોગ કરીએ ને બાળકો ત્યારે આપણે પાડોન 10 વાદન. પણ જ્યારે આને અંકમાં આપણે લખવાના હોય ને ત્યારે આપણે શું બોલીએ? 9:45 એવું આપણે તો નથી લખતા. આપણે શું બોલીએ? તો કે 9:45 બોલીએ. બરાબર. એટલે 9:45 બોલીએ. અહીંયા આપણે બોલીએ તો કે જ્યારે આપણે અંકમાં લખવાના હોય ત્યારે આપણે શું બોલીએ? તો કે 11:45 એટલે 11:45 લખીએ. બરાબર. અંકમાં લખવાના હોય ત્યારે અહીંયા 9:45 વાગે તો આપણે 8:45 બોલીએ, એટલે કે 8:45 બોલીએ. બરાબર ને? પણ જ્યારે આપણે આવી રીતે 9:10 વાગે જ્યારે આપણે પોણા શબ્દનો ઉપયોગ કરીને ત્યારે અહીં સંસ્કૃતમાં પાડોન શબ્દનો ઉપયોગ કરવાનો. એટલે પાડોન 10 વાદનમ એટલે કે 9:10, પાડોન દ્વાદશ વાદનમ એટલે કે 11:30. બરાબર. એમ આપણે અંકમાં લખવું હોય તો આપણે 11:45 લખવું પડે. બરાબર. પણ આપણે અંક શબ્દમાં લખવું હોય તો આપણે શું લખવાનું? પાડોન દ્વાદશ વાદનમ. ચાલ, ત્યાર પછી આપણે આવ્યું છે 8:45. એમ આપણે 8:45 બોલીએ ને તો પાડોન 9 વાદનમ. પણ જ્યારે આપણે અંકમાં લખવાનું હોય કે 8:45 અંકમાં લખવાનું હોય તો આપણે શું લખવાનું? તો કે 8:45 એટલે 8:45 આપણે એવી રીતે લખવું પડે. તેવી જ રીતે 1:45 વાગ્યું એટલે કે કેટલા વાગેલા કહેવાય? તો કે 12:45 એટલે કે 12:45. બરાબર. તો ત્યારે આપણે છે ને તે પોણા શબ્દનો યુઝ કરીએ એટલે અહીંયા પાડોન લખ્યું અને 1 વાદનમ. બરાબર ને બાળકો? એટલે અંક અને શબ્દમાં લખતી વખતે ત્યારે ધ્યાનમાં રાખવાનું કે પાડોન 9, પાડોન 10 વાદનમ, પાડોન દ્વાદશ વાદનમ, પાડોન 9 વાદનમ અને પાડોન 1 વાદનમ. એટલે અહીંયા આપણે જ્યારે અંકમાં લખવું હોય તો આપણે કેવી રીતે લખી શકીએ? તો કે 9:45, 11:45, 8:45 અને અહીંયા આપણે લખીએ છીએ 12:45. બરાબર. આ તમને એટલા માટે કહેવું છે કે આગળની એક્સરસાઇઝમાં જ્યારે અંક અને શબ્દમાં લખવાનો હશે ને ત્યારે તમને ખ્યાલ આવે એટલા માટે. ચાલો બાળકો, હવે આપણે એક્સરસાઇઝ જોઈએ. અહીંયા શેની એક્સરસાઇઝ આપેલી છે? કહ સમય એટલે કે કેટલા વાગ્યા. ઘડિયાળને જોઈને તેની નીચે સમય અંક અને શબ્દમાં લખવાના છે. બરાબર. તો આ આપણે જે 1:15 વાગ્યા, 7:30 વાગ્યા,
પોણા 2 વાગ્યા, જેને આપણે 1:45 પણ કહીએ, અને છે ને તે 4:30 વાગ્યા, બરાબર. તો આ જે છે તેને અહીંયા આપણે પહેલાંમાં આપણે શેમાં લખવાનું છે, તો અંકમાં લખવાનું છે, ને નીચે એને શબ્દમાં લખવાનું છે, બરાબર. ચાલો તો હવે અહીંયા આપણે એને આ એક્સરસાઇઝ બી તમારે નોટમાં લખવાની રહેશે, આમાં પણ લખવાની રહેશે, અને તમારે તમારી નોટબુકમાં પણ લખવાની રહેશે. ત્યાર પછી આ જે જોડકા જોડો છે તે બી તમારે નોટબુકમાં લખવાનું રહેશે. ચાલો તો અહીંયા આપણે હવે જોઈએ, બરાબર. પહેલાં કેટલા વાગેલા છે, 1:15 વાગેલો છે, બરાબર. હવે એને આપણે છે ને શેમાં લખવાનું છે, તો કે એમ જોવા જઈએ તો 1:15, બરાબર. તો 1:15 એટલે આપણે અહીંયા લખવાનું 1 અંકમાં લખતા છે, બરાબર, અને બીજીમાં લખવાનું 15 એટલે કે 1:15, બરાબર. આ આપણું થયું સંસ્કૃતમાં અંકમાં 1:15, બરાબર. ચાલો ત્યાર પછી આપણે શું કરવાનું છે, તો કે એને આપણે લખવાનું છે શબ્દમાં, બરાબર. હવે અહીંયા શું લખેલું છે, તો કે 1:15 એટલે સવાને આપણે સંસ્કૃતમાં શું કહીએ, તો સપાદ કહીએ, બરાબર ને. એટલે અહીંયા લખ્યું સપાદ, બરાબર. અને 1 એટલે 1 લખ્યું, અને પછી આપણે છેલ્લે શું લખતા છે, વાદનમ, એટલે કે સપાદ 1 વાદનમ. પતી ગયું. 1:15 એટલે કે સપાદ 1 વાદનમ. ચાલો હવે આપણે શું આવ્યા, 7:30 વાગ્યા, બરાબર, કે જેને આપણે શું કહેવામાં આવે છે, તો કે આપણે જ્યારે અંકમાં લખવું હોય તો આપણે આ રીતે લખીએ, બરાબર. આ રીતે આપણે લખીએ 7:30, બરાબર. હવે આ જે છે તે આપણે સંસ્કૃતને હવે આ 7:30ને આપણે શેમાં લખવાનું છે, શબ્દમાં લખવાનું છે. પણ 7:30 છે એટલે જ્યારે સરસ શબ્દનો ઉપયોગ કરીએ ત્યારે સંસ્કૃતમાં શું બોલાય બાળકો, શર્ધ, બરાબર. એટલે આપણે શર્ધ લખ્યું, અને શર્ધ લખીને આપણે છે ને શર્ધ સપ્ત વાદનમ, બરાબર. 7ને શું કહેવામાં આવે છે, સપ્ત, એટલે શર્ધ સપ્ત વાદનમ. એ પૈતું. ચાલો હવે આપણે અહીંયા આવ્યા કે જે તમને આગળ મેં વાત કહી તેમ કે અહીંયા જ્યારે આપણે અંકમાં લખવાના હોય ને તો આપણે શું લખવાનું, તો કે 1 એટલે કે 1:45 આપણે એ લખવાનું, બરાબર ને. એટલે આપણે અહીંયા લખવાનું 1:45. પણ જ્યારે આપણે છે ને તેને હવે એને આપણે છે ને શબ્દમાં લખવાનું છે, તો 1:15 એટલે પોણાને શું કહેવામાં આવે છે, પાડોન કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે બાળકો, પાડોન કહેવામાં આવે છે, બરાબર. એટલે પાડોન, અને 1:15 એટલે 2 ને એટલે દ્વિ, બરાબર. એટલે દ્વિવાદનમ, બરાબર ને. એટલે અહીંયા આપણે લખવાનું દ્વિવાદનમ, પાડોન દ્વિવાદનમ, બરાબર. એટલે એ થયું. ચાલો ત્યાર પછી આપણે લખવાનું છે પાછું એવું 4:30 વાગ્યા, કે જેને આપણે શું લખવાનું છે, તો કે 4:30 એટલે કે અંકમાં આપણે લખતી વખતે, બરાબર. 4:30 થઈ ગયા. હવે સડાને આપણે સંસ્કૃતમાં શું કહેવામાં આવે છે, શર્ધ, એટલે આપણે અહીંયા લખ્યું શર્ધ, બરાબર. ચાલો ત્યાર પછી મેં તમને શું કીધેલું કે ચતુર્વાદનમ, તે સ્પેલિંગ બરાબર જોવાની, બરાબર. ચતુર્વાદનમ, બરાબર. એની સ્પેલિંગ બરાબર તમારે ધ્યાન રાખીને લખવી પડશે, કારણ કે કોઈના બી વાદનમમાં રેફ નથી, પણ અહીંયા વાની ઉપર રેફ છે, એટલે એ ધ્યાન રાખો. શર્ધ ચતુર્વાદનમ. ચાલો હવે કેટલા વાગેલા છે, તો કે 11:15 વાગ્યા, એટલે આપણે અહીંયા લખવાનું 11:15, બરાબર. આ આપણે લખ્યું 11:15. હવે છે ને તેને સંસ્કૃતમાં આપણે લખવાનું છે, તો કે સવાને શું કહેવામાં આવે છે, તો કે સપાદ, એટલે આપણે સપાદ લખી દીધું. ત્યાર પછી 11, 10 એટલે 9, 10 એટલે 10 થાય, બરાબર. હવે તેની આગળ આપણે શું ઉમેરવાનું, તો કે એકાદશ, એટલે આપણે અહીંયા એકાદશ એટલે શું, 11, એટલે એકાદશ પછી આપણે શું લખવાનું, વાદનમ, બરાબર. એકાદશ સપાદ, એકાદશ વાદનમ, એટલે કે 11:15, બરાબર. પાછું આવ્યું 5:45, કે જેને આપણે 5:45 આપણે લખવું પડે, એટલે અહીંયા આપણે લખવાનું 5:45, અને જેને આપણે છે ને તે જ્યારે હવે સંસ્કૃતને શબ્દમાં લખવાનું હોય તો પાડોન સદવાદનમ, પાડોન સદવાદનમ, એ આપણે લખ્યું. બાળકો ધ્યાન આપજો, બરાબર. ચાલો હવે છે ને તે કેટલા વાગેલા છે, તો 10:30 વાગેલા છે, બરાબર. એટલે આપણે એને લખીએ 10:30 વાગ્યા, બરાબર. એટલે અહીંયા 10:30, બરાબર. 10:30 એ આપણે લખી શકીએ. ચાલો ત્યાર પછી છે ને તે હવે એને આપણે શેમાં લખવાનું છે, શબ્દમાં લખવાનું છે, તો કે જ્યારે આપણે સારા શબ્દ યુઝ કરીએ એટલે આપણે શર્ધ શબ્દ લખવાનો, એટલે શર્ધ 10 વાદનમ, શર્ધ 10 વાદનમ. ચાલો હવે આપણે આવ્યું 4:45, કે જેને આપણે 4:45 કહીએ, એટલે આપણે અહીંયા લખવાનું 4:45, અને 4:45, પોણા એટલે શું લખવાનું બાળકો, પાડોન, અને 5 એટલે પચ, એટલે આપણે અહીંયા લખ્યું પચ વાદનમ, બરાબર. પચવાદનમ.
એટલે પાડોન પંચવાદનમ એટલે કે 4:45 અને આ અંકમાં આપણે લખવું હોય તો 4:45 બરાબર. ચલો ફરીથી આપણે એક જોઈ લઈએ કે 1:15 એટલે 1:15 થઈ એટલે આપણે અહીંયા લખ્યું સપાત 1 વાદનમ બરાબર. ત્યાર પછી સારાસા એટલે સાર્ધ સપ્તવાદનમ બરાબર. 1:45 વાગ્યા પણ અહીંયા આપણે લખાયું અંકમાં લખતી વખત આપણે શું લખવાનું 1:45 બરાબર ને. એટલે પાડોન દ્વિવાદનમ. ત્યાર પછી આવે 4:30 એટલે કે 4:30 એટલે સાર્ધ ચતુર્વાદનમ. ત્યાર પછી આવે છે 11:15 એટલે કે સપાત એકાદશ વાદનમ બરાબર. એટલે 11 એટલે એને શું કહેવાય એકાદશ બરાબર. એટલે 1:15 છે એટલે સપાટ લખ્યું એટલે કે સપાત એકાદશ વાદનમ બરાબર. ત્યાર પછી આપણે આવે છે તો કે 5:45 બરાબર ને. એટલે 5:45 ને શું કહે છે તો કે પાડોન સદવાદનમ બરાબર એ પૈતું. ત્યાર પછી આવે છે તો કે 10:30 એટલે સાર્ધ 10 વાદનમ અને 4:45 છે એટલે પાડોન પંચવાદનમ બરાબર ને. હવે તમને ખ્યાલ આવી ગયો હશે. હવે આ રીતે આપણે શું કરવાનું છે તો કે જોડકા જોડવાના છે. જોડકા જોડીને આપણે લખવાનું છે તો કે આ કેટલા વાગેલા છે તો કે 4:15 વાગેલા છે. એટલે 4:15 વાગ્યા હોય બરાબર તો અહીંયા આપણે શોધવાનું છે કે 4:15 એટલે સપાદ ચતુર્વાદનમ બરાબર ને. તો અહીંયા આપણે એક નંબર લખી દઈએ બરાબર. 1 2 3 4 5 ને 6 છે એટલે કે એક્સ્ટ્રા છે બરાબર. દાખલા તરીકે 4:15 વાગ્યા તો કેના ઉપર છે તો કે 4:15 એટલે કે સપાત ચતુર્વાદનમ 3 પર છે એટલે અહીંયા આપણે 3 લખી દીધું બરાબર. ચાલો હવે 6:30 થઈ એટલે કે 6:30 વાગે એટલે સર એટલે સર્ધ ષડવાદનમ આવી ગયું બરાબર. એટલે સર્ધ ષડવાદનમ એટલે આપણો અહીંયા આવ્યું 1 બરાબર. ચાલ ત્યાર પછી આવે 2:45 એટલે કે 2:45 2:45 એટલે કેટલા થયા 2:45 એટલે પાડોન ત્રિવાદનમ એટલે અહીંયા આવ્યું ચોથું. ત્યાર પછી આવે છે 7:15 એટલે કે 7:15 7:15 એટલે શું કહેવાય તો કે 7:15 અને 7:15 ને શું કહેવાય સપાટ બરાબર. એટલે સપાદ સપ્તવાદનમ સપાત સપ્તવાદનમ કેમાં છે તો કે અહીંયા છે એટલે અહીંયા 5 લખ્યું. અને હવે અહીંયા આવે છે 8:45 એટલે પાડોન 9 વાદનમ. પાડોન 9 વાદનમ ક્યાં છે તો કે અહીંયા પાડોન 9 વાદનમ. જો 1 2 3 4 ને 5 1 2 3 4 ને 5 પાડોન 9 વાદનમ. શેમાં છે લખેલું તો કે અહીંયા છે એટલે પાડોન 9 વાદનમ બરાબર. થઈ ગયું ને આપણું. ચાલો તો ફરીથી જો 8:15 છે એટલે કે સપાટ 4:15 છે એટલે કે સપાટ ચતુર્વાદનમ. પછી 6:30 વાગ્યા કહેવાય એટલે કે 6:30 એટલે સર્ધ ષડવાદનમ. પછી 2:45 એટલે 2:45 એટલે કે પાડોન ત્રિવાદનમ. ચાર પછી આવે છે તો કે એટલે એમ કે 7:15 એટલે કે 7:15 એટલે કેટલા થયા તો કે 7:15 એટલે 7:15 એટલે શું છે તો સપાદ કા છે અહીંયા સપ્તવાદનમ લખ્યું આપણે. અને આપણે આવ્યું છે 8:45 એટલે 8:45 વાગ્યા એટલે શું કહેવાય છે તો કે પાડોન 9 વાદનમ આવી ગયેલા છે. આ એક્સ્ટ્રા ખાનું આપેલું છે. ચાલો હવે છે ને તે એક એક્સરસાઇઝ તમારે કરવાની છે. એટલે કે અહીંયા આપેલું છે કે અમૃત વેલાયમ ચતુર્વાદનમ સપ્યા ત્યાગ હોય. એટલે કે અમૃત વેલાય એટલે શું તો કે અમૃત વેરાએ બરાબર ચતુર્વાદનમ કેટલા વાગ્યે તો કે અમૃત વેરાએ 4 વાગ્યે સપ્યા ત્યાગ એટલે કે પથારીનો ત્યાગ કરવો. ચાલો ત્યાર પછી શું છે તો કે પ્રાતઃ સપાત ચતુર્વાદને પરમાત્મા સ્મરણમ. અને સવારે પ્રાતઃ એટલે કે સવારે સપાદ ચતુર્વાદન સપાદ એટલે સવાર અને ચતુર્વાદનમ એટલે કે 4 વાગ્યે એટલે કે સવારે 4 વાગ્યે પરમાત્મા સ્મરણમ એટલે કે પરમાત્માનું સ્મરણ કરવું. પ્રભાતે શર્ધ ષડવાદને સૂર્યોદય. પ્રભાત એટલે કે સવારે શર્ધ એટલે કે 6:30 વાગ્યે સૂર્યોદય થાય બરાબર. આ છે ને તે સંસ્કૃતમાં વાક્ય આપેલા છે. તેની નીચે આપણે શેનું કરવાનું છે તો ગુજરાતીમાં લખવાનું છે બરાબર. અમૃત વેલાય એટલે કે અમૃત વેરાએ ચતુર્વાદનમ એટલે 4 વાગ્યે સપ્યા ત્યાગ એટલે કે પથારીનો ત્યાગ કરવો. ત્યાર પછી પ્રાતઃ સપાદ ચતુર્વાદને પરમાત્મા સ્મરણમ એટલે સવારે 4:15 વાગ્યે પરમાત્માનું સ્મરણ કરવું. ત્યાર પછી પ્રભાત એટલે કે સવારે શર્ધ 10 એટલે કે 6:30 વાગ્યે સૂર્યોદય થાય છે બરાબર. એટલે કે પ્રભાતે શર્ધ ષડવાદને સૂર્યોદય એટલે કે સૂર્યોદય થાય છે. ચાલો ત્યાર પછી પ્રભાતે સપાદ સપ્તવાદને વ્યાયામ એટલે કે સવારે 7:15 વાગ્યે કસરત કરવી. વ્યાયામ એટલે કસરત કરવી. મધ્યાહને પાડોન દ્વાદશ પાડોન એટલે કે પોણા અને દ્વાદશન એટલે કે 12 વાગ્યે ભોજન એટલે કે ભોજન કરવું. મધ્યાહન એટલે કે બપોરે. મધ્યાહને સપાદ દ્વાદશન વાદને વામ કુક્ષી. તો હવે મધ્યાહન એટલે બપોરે. સપાદ એટલે 12:15 વાગ્યે વામ કુક્ષી એટલે કે ડાબા પડખે આરામ કરવો. થોડી વાર ડાબા પડખે આરામ કરવો બરાબર. વામ કુક્ષી એટલે શું તો કે ડાબા પડખે
આરામ કરવો, તેને વામકુક્ષી કહેવામાં આવે છે. બરાબર બાળકો? ચાલો ત્યાર પછી આવે છે તો કે સાયંકાલે સપાદ 5 વાગ્યે સ્વાધ્યાય એટલે કે સાંજે 5:15 વાગે સ્વાધ્યાય કરવો અને રાત્રો 9:15 વાગ્યેનું પુસ્તક પઠનમ, પછી રાતના 9:15 વાગે પુસ્તકનું વાંચન કરવું અને રાત્રો સપાત 10 વાગ્યે શયનમ અને રાત્રે 10:15 વાગે સૂઈ જવું. બરાબર ને? એટલે આપણું નિત્ય ક્રમ બતાવેલો છે કે સવારે અમૃત 4 વાગે ઉઠવું જોઈએ, એટલે કે અમૃત વેલાએ ચતુર્વાદનમ સપ્યા ત્યાગે ત્યાગ હોય એટલે કે અમૃત વેલાએ 4 વાગે પથારીનો ત્યાગ કરવો જોઈએ. પ્રાતઃ સપાત ચતુર્વાદને પરમાત્મન સ્મરણમ એટલે સવારે 4:15 વાગે પરમાત્માનું સ્મરણ કરવું. પ્રભાતે શર્ધશદવાદને સૂર્યોદય હોય એટલે કે સવારે 6:30 વાગે સૂર્યોદય થાય છે. પ્રભાતે સપાદ સપ્તવાદને વ્યાયામ સવારે 7:15 વાગે કસરત કરવી. મધ્યાહને પાડોન દ્વાદશે વ્યાદને ભોજનમ એટલે બપોરે 11:15 વાગે ભોજન કરવું. મધ્યાહને સપાત દ્વાદશ વાદને વામકુક્ષી એટલે કે બપોરે 12:15 વાગે 11:15 વાગે ભોજન કરવું ને 12:15 વાગે વામકુક્ષી કરવી. પછી સાયમ એટલે કે સાંજે સપાદ પદ વાદનમ સ્વાધ્યાય સાંજે 5:15 વાગે સ્વાધ્યાય કરવો. રાત્રો પાડોન 9 વાદનમ પુસ્તકમ પઠનમ એટલે કે રાત્રે 9:15 વાગે પુસ્તકનું વાંચન કરવું અને રાત્રો સપાત 10 વાદનમ શયનમ અને રાત્રે 10:15 વાગે સૂઈ જવું. તો બાળકો તમારે આ પણ લખવાનું છે તમારી નોટબુકમાં અને તમારી નોટબુકની અંદર તમે આ એક્સરસાઇઝ કરી નહીં હોય તો પણ તે કરવાની છે. આ પણ તમારી નોટબુકમાં લખીને આવી રીતે અંક અને શબ્દમાં લખવાનું છે અને ત્યાર પછી તમારે આ જોડકા પણ લખવાના છે અને બાળકો તમારે આ પણ લખવાનું રહેશે. ચાલો, થેન્ક યુ.